લેખિકા શોભના ભટ્ટ. સાવ ઓચિંતું યાદ આવે એક મૌન ક્ષણ, તને યાદ છે? સાવ ઓચિંતું યાદ આવે એક મૌન ક્ષણ, તને યાદ છે? શબ્દો બધા ડૂબી ગયા હતા. તળાવની નીરવતા, તળાવની નીરવતા તને યાદ છે? સાવ ઓચિંતું યાદ આવે એક મૌન ક્ષણ, તને યાદ છે? શબ્દો બધા ડૂબી ગયા હતા. તળાવની નીરવતા તને યાદ છે? હથેળીમાં તારું લખેલું નામ અને લખાઈ ગયેલી આખી જિંદગી. હથેળીમાં તારું લખેલું નામ અને લખાઈ ગયેલી આખી જિંદગી. અવાજ વગરની એ આર પાર વાત ને બંધ આંખની સફર, તને યાદ છે? હથેળીમાં તારું લખેલું નામ અને લખાઈ ગયેલી આખી જિંદગી. અવાજ વગરની એ આર પાર વાત ને બંધ આંખની સફર, તને યાદ છે? તારું આકાશ થઈને ઝૂકવું ને મારો ધરતી થઈને સ્વીકાર. તારું આકાશ થઈને ઝૂકવું ને મારો ધરતી થઈને સ્વીકાર. સૂરજની કિનાર જેવો સ્પર્શ, તને યાદ છે? સૂરજની કિનાર જેવો સ્પર્શ, તને યાદ છે? તળાવની નીરવતા, તને યાદ છે? રૂવાડાને પારખી લેતી હવા અને ભીતર જાગેલું અનરાધાર વાવાઝોડું. તળાવની નીરવતા, તને યાદ છે? રૂવાડાને પારખી લેતી હવા અને ભીતર જાગેલું અનરાધાર વાવાઝોડું. બે શ્વાસ વચ્ચેનું અંતર, મને યાદ છે, મને યાદ છે. હવે તો બસ એ નીરવતાના પડઘા છે. ભેગા થયેલા અંધારની ભાત છે. એક ક્ષમણાનું સરનામું ખોવાઈ જવું ને પાપણ પર રહી ગયેલો ભાર, તને યાદ છે? હવે તો બસ એ નીરવતાના પડઘા છે. ભેગા થયેલા અંધારની ભાત છે. એક ક્ષમણાનું સરનામું ખોવાઈ જવું ને પાપણ પર રહી ગયેલો ભાર, તને યાદ છે? સાવ ઓચિંતું યાદ આવે એક મૌન ક્ષણ, તને યાદ છે? તને યાદ છે? તને યાદ છે?